Hello friends, our fourth lecture of POC, Practical Organic Chemistry. Last lecture માં જે કંઈ આપણે લર્ન કર્યું એ જે થોડો પોર્શન રિમેઇનિંગ છે એ પછી એ લેશું, ત્યાં આગળ પાછું એ રિવાઇઝ થઈ જશે. એટલે અહીંયા આપણે લેક્ચર જે છે એ સ્ટાર્ટ કરી દઈએ. આની અંદર જેટલી પણ મેથડ્સ આપી છે તમે એની બહુ ડિટેલમાં ન જતા જે ફોર્મ્યુલાસ છે પર્સન્ટેજ ફાઇન્ડ આઉટ કરવા માટેની જે કંઈ, તો એ ફોર્મ્યુલા છે એને પ્રોપરલી યાદ રાખી અને તમે એને એક્ઝામ્પલ્સ છે એ સોલ્વ કરવાની અંદર એપ્લાય કરતા શીખી જાઓ તો એટલું ઇનફ છે. બરાબર, તો બહુ ડિટેલમાં જવાની આ બધામાં જરૂર નથી. મેઇનલી ફોર્મ્યુલાસ છે, ફોર્મ્યુલા આવડી જાય એપ્લાય કરતા ઇનફ છે. આપણે સ્ટાર્ટ કરીએ તો આપણે બાકી હતું સલ્ફર, ફોસ્ફરસ, આ બે એલિમેન્ટ્સ અને ઓક્સિજન, આ ત્રણ બાકી છે. તો આપણે એની વાત કરી લઈએ. સલ્ફર જે છે તો a known mass of an organic compound is heated in a carrier tube with sodium peroxide or fuming nitric acid. એટલે આપણને એવું કહે છે કે અનનોન જે ઓર્ગેનિક સબસ્ટન્સ છે, તો આ ઓર્ગેનિક સબસ્ટન્સને શું કરવામાં આવે છે તો કે સોડિયમ પેરોક્સાઇડ ઓર કોન્સન્ટ્રેટેડ ફ્યુમિંગ HNO3 સાથે રિએક્શન કરવામાં આવે, એને હીટિંગ આપવામાં આવે. આ હીટિંગ આપીએ એટલે ઓર્ગેનિક સબસ્ટન્સ કે જેમાં સલ્ફર પ્રેઝન્ટ હશે, તો આ જે સલ્ફર છે એનું કોન્સન્ટ્રેટેડ આ ફ્યુમિંગ HNO3 ઓર સોડિયમ પેરોક્સાઇડ જે છે એ ઓક્સિડાઇઝિંગ એજન્ટ છે. મીન્સ કે આનું શું કરશે, ઓક્સિડેશન કરશે. તો એનું ઓક્સિડેશન કરી અને એ ઓક્સિડાઇઝડ ટુ સલ્ફ્યુરિક એસિડ H2SO4 છે એમાં એને કન્વર્ટ કરશે. આ જે H2SO4 મળે છે એ H2SO4 ની રિએક્શન BaCl2 નું જે એક્વિયસ સોલ્યુશન હોય કે જે એક્સેસ એમાઉન્ટમાં લેવામાં આવે એની સાથે રિએક્શન કરાવવામાં આવે. તો Ba+2 એ ઓલવેઝ SO4-2 સાથે રિએક્શન કરી અને BaSO4 પ્રેસિપિટેટ્સ આપે. વ્હાઇટ કલરના પ્રેસિપિટેટ્સ તમને મળે BaSO4 ના. તમે ઇનઓર્ગેનિકની ટેસ્ટ કરશો એમાં સલ્ફેટ આયન જે હશે તો આ એની ટેસ્ટ છે કે SO4-2 પ્રેઝન્ટ છે. એમ કેમ ખબર પડે તો કે એમાં BaCl2 એડ કરો એટલે BaSO4 ના વ્હાઇટ પ્રેસિપિટેટ્સ મળશે. તો અહીંયા આગળ BaSO4 જે હશે એના પીપીટી મળશે, પ્રેસિપિટેટ્સ મળશે. આ જે પ્રેસિપિટેટ્સ મળે ઓકે, પછી બીજું શું બનતું હોય એમ જોવું હોય તો 2HCl બને, પણ આપણને એનું કંઈ કામ નથી. અહીંયા આ જે BaSO4 મળે તો ફનેલ અને ફનેલની ઉપર ફિલ્ટર પેપર મૂકી અને એને એના ઉપરથી લઈ લેવામાં આવે એટલે ફિલ્ટર પેપરની ઉપર પ્રેસિપિટેટ્સ મળશે અને નીચે જે છે એ ફિલ્ટરેટ મળશે, એને ફિલ્ટર કરી લેવામાં આવે. તો આ જે છે એને ફિલ્ટર કરવામાં આવે, પછી એને વોશ કરવામાં આવે, પછી એને ડ્રાય કરવામાં આવે. બરાબર, આ ટાઈપનું તમારા તો આ રીતનું જે ફનેલ છે એ ફનેલની ઉપર શું થશે, ફિલ્ટર પેપર મૂકી અને આ જે કંઈ સોલ્યુશન છે સોલિડ પ્રેસિપિટેટ્સ પણ હશે અને HCl એક્વિયસ ફોર્મમાં હશે. આખું જે સોલ્યુશન હશે જેમાં પ્રેસિપિટેટ્સ પણ છે એને ફિલ્ટર કરી લેવામાં આવે. અહીંયા આગળ તમે ફિલ્ટર મૂકી દીધું હોય એરેન્જ કરીને એટલે એમાંથી ફિલ્ટરેટ જે હશે એ બધું લિક્વિડ જે હશે એ નીચે આવી જશે અને અહીંયા આગળ શું રહી જશે, પ્રેસિપિટેટ્સ લઈ જશે. એ પ્રેસિપિટેટ્સને તમારે પહેલાં વોટરથી વોશ કરી નાખવાના છે જેથી ઇમ્પ્યુરિટીઝ કંઈ હોય તો એ નીકળી જાય. પછી એને ડ્રાય કરી લેવાના. તમે વોટરથી વોશ કર્યા તો પછી શું કરવું પડે, ડ્રાય કરી લેવાના. અને ડ્રાય કર્યા પછી શું કરવાનું તો કે એનું વેઇટ લઈ લો અને એ વેઇટ જે છે એ કોનું થઈ ગયું, BaSO4 નું. બરાબર, અને બીજું એક વેઇટ કોનું જોઈશે, ઓર્ગેનિક સબસ્ટન્સનું. બરાબર, તો
આપણને સલ્ફર જે છે એના પર્સન્ટેજ ફાઇન્ડ આઉટ કરવા હોય તો ઇઝી થઈ જાય. percentage of sulfur is equal to, તો percentage of સલ્ફર છે એ કયા ફોર્મમાં આપણને મળ્યો? BaSO4. તો BaSO4 માં સલ્ફરનું એટોમિક વેઇટ, તો સલ્ફરનું એટોમિક વેઇટ કેટલું થાય? 32 ઇન્ટુ શું આવશે? M1 W1, બરાબર. W1 એટલે કયું વેઇટ? BaSO4 નું વેઇટ upon BaSO4 molecular weight of BaSO4 and that is 233. તો તમને મોલેક્યુલર માસ છે એ આપેલું હશે, તો 233 ઇન્ટુ W ઇન્ટુ 100 પર્સન્ટેજ ફાઇન્ડ આઉટ કરવા છે તો 100 મલ્ટીપ્લાય કરવો પડશે. તો અહીંયા આગળ પર્સન્ટેજ ઓફ સલ્ફર માટે આમ મળશે, બરાબર. તો અહીંયા જે ફોર્મ્યુલા છે આ ફોર્મ્યુલા તમે યાદ રાખી લો તો દેટ ઇઝ ઇનફ, બરાબર. ક્લિયર છે? નેક્સ્ટ ફોસ્ફરસ જે છે, ફોસ્ફરસ માટે જોઈ લઈએ. તો ફોસ્ફરસ માટે શું કહેવા માંગે છે? when a known mass of organic substance is heated with fuming nitric acid HNO3. So when heated, if phosphorus is present, then phosphorus is oxidized into phosphoric acid, that means into H3PO4. This phosphoric acid is further reacted with ammonium phosphomolybdated. તો અહીંયા by adding magnesium and ammonium molybdated. તો અહીંયા જે ammonia and ammonium molybdate, તો અહીંયા ammonia plus ammonium molybdate means NH4 twice MOO4. આની સાથે એની રિએક્શન કરાવવામાં આવે, આની સાથે રિએક્શન કરાવવામાં આવે એટલે અહીંયા જે NH4 thrice PO4 12 MOO3 આમ મળશે, બરાબર. તો આ રીતે મેગ્નેશિયમ એન્ડ એમોનિયમ મોલિબ્ડેટ જે છે એ એડ કરી અને એમોનિયા, okay, it should be ammonia not magnesium, okay, please correct it. By adding ammonia and ammonium molybdate, તો એ રીતે અહીંયા ફોસ્ફેટ એમોનિયમ ફોસ્ફેટ મોલિબ્ડેટ તમને પ્રેસિપિટેટ્સના ફોર્મમાં મળશે, એટલે આ સોલિડ ફોર્મમાં મળશે. એટલે આનું વેઇટ તમે કરી લો આગળ જેમ આપણે પ્રોસેસ કરી એવી રીતના, અને આનું વેઇટ જે છે એને તમે W1 કહી દો. ઓર્ગેનિક સબસ્ટન્સ જે હોય એનું વેઇટ છે એને W કહી દો. આનું મોલેક્યુલર માસ છે એ લઈ લો. તો આના ઉપરથી પહેલાં આપણે પર્સન્ટેજ ઓફ ફોસ્ફરસ ઇઝ ઇક્વલ ટુ, તો શું થશે? આની અંદર ફોસ્ફરસ છે એનું વેઇટ કેટલું? એટોમિક વેઇટ. ફોસ્ફરસનું એટોમિક વેઇટ 31. તમારે એટોમિક વેઇટ જે છે હવે અત્યાર સુધીમાં યાદ રહી ગયા હોવા જોઈએ. કાર્બન 12, હાઇડ્રોજન 1, નાઇટ્રોજન 14, ઓક્સિજન 16, સલ્ફર 32, ફોસ્ફરસ 31, Cl 35.5, Br 80, સિલ્વર 108, આયોડિન 127, બરાબર. તો આ રીતે કેટલાક મેં તમને આપી દીધા. તમને એ રફલી જે રિપીટેડલી યુઝમાં જે આવતા હશે એટલા યાદ રહી જશે. પછી રિમેઇનિંગ જે કંઈ હશે તો એ મોસ્ટલી પેપરની અંદર તમને એટોમિક વેઇટ ઓર મોલેક્યુલર માસ છે એ ગિવન હોય, એ આપેલા હોય, તો એમાંથી તમારે યુઝ કરી લેવાનો. ઓકે, આની અંદર હવે શું કરવાનું? તો કે પર્સન્ટેજ ઓફ ફોસ્ફરસ માટે
તો કે આમાંથી જ છે ને, તો 31 ઇન્ટુ W1. W1 મીન્સ આ એમોનિયમ ફોસ્ફેટ મોલિબ્ડેટ જે છે એનું વેઇટ ઇન્ટુ 100 અપોન શું થશે, આ શું આવશે અહીંયા, તો અહીંયા મોલેક્યુલર માસ આવશે 1877. મોલેક્યુલર માસ જે છે એ 1877 ઇન્ટુ વેઇટ ઓફ ઓર્ગેનિક સબસ્ટન્સ W. તો આ એક ફોર્મ્યુલા થઈ ગઈ જો આ ફોર્મમાં ફોસ્ફરસ મળતો હોય તો. મોસ્ટલી ઓલ્ટરનેટિવ જે મેથડ છે એમાં ફોસ્ફોરિક એસિડ મે બી પ્રેસિપિટેટેડ એઝ MgNH4PO4 by adding magnesia. M છે એ પ્રિન્ટિંગમાં નથી આવ્યો, મેગ્નેશિયા મિક્સચર મીન્સ MgOH ટ્વાઇસ, મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ. તો એ મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ સાથે એને રિએક્શન કરવામાં આવે તો આપણને Mg2P2O7 મેગ્નેશિયમ પાયરોફોસ્ફેટ મળશે. તો અહીંયા આગળ ઓલ્ટરનેટિવ જે છે એમાં બીજું શું કરવામાં આવે, Mg2P2O7 બરાબર, મેગ્નેશિયમ પાયરોફોસ્ફેટ. તો આ મેગ્નેશિયમ પાયરોફોસ્ફેટના ફોર્મમાં આપણને મળી શકે ક્યારે, મેગ્નેશિયા સાથે એની રિએક્શન કરાવીએ. તો મેગ્નેશિયા સાથે રિએક્શન કરાવીએ તો એ ઇનિશિયલી MgNH4PO4 અને એનું હીટિંગ આપો એટલે Mg2P2O7 માં એ કન્વર્ટ થશે. તો Mg2P2O7 મેગ્નેશિયમ પાયરોફોસ્ફેટ, આપણે તો આ યાદ રાખી લેવાનું, મેગ્નેશિયમ પાયરોફોસ્ફેટ. આનું વેઇટ જે છે તો આમાં પર્સન્ટેજ ઓફ ફોસ્ફરસ માટે તો હવે Mg2P2O7 માં ફોસ્ફરસનું વેઇટ કેટલું થાય, 31 ઇન્ટુ 2 62 ઇન્ટુ W1 અપોન Mg2P2O7. તો Mg2P2O7 એનું મોલેક્યુલર માસ આઈ થિંક 222 છે, યસ 222 ઇન્ટુ W ઇન્ટુ 100. તો આ તમારું પર્સન્ટેજ ઓફ ફોસ્ફરસ માટેની ફોર્મ્યુલા છે એ થઈ ગઈ બરાબર. તો આ રીતે સલ્ફર કે ફોસ્ફરસ છે એની આપણે પર્સન્ટેજ છે એ ફાઇન્ડ આઉટ કરી શકીએ. ઓક્સિજનની વાત કરી લઈએ હવે લાસ્ટમાં બરાબર. આ બધાના ફોર્મ્યુલા, તો ફોર્મ્યુલા અત્યાર સુધીમાં કઈ કઈ આવી ગઈ તો એ તમારે જોઈ લેવાનું રહે કે ભાઈ કાર્બન માટે, હાઇડ્રોજન માટે, હેલોજન, નાઇટ્રોજન માટે. નાઇટ્રોજનમાં 2 મેથડ્સ છે, ડ્યુમા મેથડ એન્ડ ડુમાસ મેથડ એન્ડ જેલ્ડાસ મેથડ. હેલોજન માટે કેરિયસ, હેલોજન માટે, સલ્ફર માટે, ફોસ્ફરસ માટે તો એ કેરિયસ મેથડ. કેરિયસ મેથડમાં હેલોજનનું કઈ રીતે ફાઇન્ડ આઉટ કરાય એ સલ્ફર અને ફોસ્ફરસ. તો આટલા ફોર્મ્યુલા છે કે જે તમારા માઇન્ડની અંદર હોવા જોઈએ તો આપણને કોઈ પણ ક્વેશ્ચન આવશે તો કોઈ પ્રોબ્લેમ નહીં થાય. ઓક્સિજન, તો ઓક્સિજન માટે મોસ્ટલી એવું કરવામાં આવે છે કે જે તમે ઓક્સિજન except oxygen, all the elements you find out, first you find out percentage of the elements, and then if its sum is not 100 then oxygen is present. તો પછી શું કરવામાં આવે, એ ટોટલ છે 100 માંથી ટોટલને તમે સબસ્ટ્રેક્ટ કરી દો તો તમને ઓક્સિજનના પર્સન્ટેજ છે એ મળી જશે. તો અહીંયા આગળ percentage of oxygen in an organic compound is usually found by difference between the total percentage composition and the sum of the percentages of all other elements. તો એ બધાના બાકીના બધા જે એલિમેન્ટ્સ છે ઓક્સિજન સિવાયના જે તમને ગિવન હોય એમાં એના પર્સન્ટેજ છે એનો સમ 100 નથી થતો તો ઓક્સિજન પ્રેઝન્ટ છે અને એને 100 માંથી માઇનસ કરી નાખો એટલે શું મળે, પર્સન્ટેજ ઓફ ઓક્સિજન મળે. તો મોસ્ટલી એમ કરવામાં આવે. ઓલ્ધો તમારે ડાયરેક્ટલી તમારે જોઈએ છે તો
તો however oxygen can also be estimated directly as follows. શું કરવામાં આવે છે એમાં? તો કે an organic compound is decomposed by heating in a stream of nitrogen gas. શું કરવામાં આવે? તો કે નાઇટ્રોજન ગેસ છે એની પ્રેઝન્સમાં જે ઓર્ગેનિક સબસ્ટન્સ which contain oxygen તો એને હીટિંગ આપવામાં આવે. આના પ્રેઝન્સમાં અહીંયા હીટિંગ આપશું એટલે અહીંયા આગળ શું પ્રોડ્યુસ થશે? O2 ગેસ પ્લસ અધર ગેસીસ. આ જે O2 ગેસ જે કંઈ પ્રોડ્યુસ થાય છે આ O2 ગેસ જે છે એને શું કરવામાં આવે? ઇઝ પાસ્ડ ઓવર રેડ હોટ કોક when all the oxygen is converted to carbon monoxide. આ O2 ગેસ છે એને 2C સોલિડ આના ઉપરથી પાસ કરવામાં આવે. આઈ થિંક 1383 કેલ્વિન કે 73 કેલ્વિન એવું કંઈક છે, બરાબર. તો આ આટલા ટેમ્પરેચરે કોક પરથી એને પાસ કરવામાં આવે ઓક્સિજનને, એટલે શું થશે? તો કે ઇટ ઇઝ કન્વર્ટેડ ઇનટુ કાર્બન મોનોક્સાઇડ ગેસ. આને સપોઝ કે એ કહીએ. હવે અહીંયા સિમ્પલ કે 1 મોલ O2 છે એ કેટલા મોલ CO પ્રોડ્યુસ કરે છે? 2 મોલ CO પ્રોડ્યુસ કરે છે. પણ ફર્ધર શું કરવામાં આવે? તો કે આ જે કાર્બન મોનોક્સાઇડ છે એ કાર્બન મોનોક્સાઇડને I2O5 આયોડિન પેન્ટોક્સાઇડ એની સાથે રિએક્શન કરવામાં આવે. I2O5 પ્લસ CO, બરાબર. ઓક્સિજન 5 છે તો અહીંયા 5 મોલ CO, બરાબર. તો I2 સોલિડ પ્લસ 5 મોલ ઓફ CO2 ગેસ આમ કરવામાં આવે. પછી તમારે બંને રિએક્શન્સ છે એને તમારે એનું ઇક્વિલિબ્રિયમ માટે તમે અહીંયા આગળ ક્રોસ મલ્ટીપ્લાય કરી શકો. અહીંયા આગળ 5 સાથે અહીંયા 2 સાથે મલ્ટીપ્લાય કરી અને એને CO અને CO2 છે એને તમે ઇક્વલ લઈ આવો. પણ મેઇનલી આપણે જે જોવાનું છે કે અહીંથી જોતા જઈએ તો CO2 કેટલા પ્રોડ્યુસ થાય? 1 મોલ O2 માંથી 2 મોલ CO2 હોય, સોરી 2 મોલ CO હોય. તો એ 2 મોલ CO છે એમાંથી જે CO2 બન્યા હશે, બરાબર. તો 1 મોલ O2 છે એ કેટલા CO2 પ્રોડ્યુસ કરે? સમજો, આ 1 મોલ O2 it will produce 2 મોલ of CO2. ક્લિયર છે? આ 1 મોલ O2 છે એમાંથી 2 મોલ CO બને છે. તો જેટલા મોલ CO હશે એમાંથી CO2 આના રિગાર્ડિંગ જોઈએ ત્યારે CO2 કેટલા બને? કોના? ઓક્સિજનના, બરાબર. આ ઓક્સિજન તો આપણે ગણતરીમાં નહીં લેવાનો ને. તો 1 મોલ O2 હોય તો 2 મોલ CO2 મીન્સ કે 1 મોલ O2 મીન્સ 32 ગ્રામ. તો 32 ગ્રામ O2 છે એને 2 into 44 શું થાય? 88 ગ્રામ CO2, બરાબર. તો આ 88 ગ્રામ CO2 છે એ મળે. 32 ગ્રામ O2 હોય તો કેટલો આપશે? 88 ગ્રામ CO2 આપણને મળશે, બરાબર. હા, 73 કેલ્વિન છે. તો આના ઉપરથી આપણે ઓક્સિજન છે એ ઓક્સિજન CO2 ઉપરથી આપણે ઓક્સિજન છે એ કેલ્ક્યુલેટ કરી શકીએ. તો એના પર્સન્ટેજ ફાઇન્ડ આઉટ કરવા માટે શું કહેવા માંગે છે? percentage of oxygen is equal to શું થશે? 32 ગ્રામ ઓક્સિજન ઇન્ટુ શું થાય? M1 ઇન્ટુ 100 upon 88 ઇન્ટુ M, બરાબર. તો અહીંયા આગળ આ જે છે એને તમારે સમજવું હોય તો શું થાય? 88 ગ્રામ CO2 મળતા હોય તો 32 ગ્રામ O2 હોય, બરાબર. તો અહીંયા આગળ શું થશે? M1 ગ્રામ
અહીંયા આપણે M1 ને W1 કરી નાખીએ, બધામાં આપણે W1 રાખ્યા છે ને, અહીંયા W1 અને અહીંયા W. તો અહીંયા W1 ગ્રામ CO2 હોય તો O2 કેટલા મળે? તો 32 ઇન્ટુ W1 અપોન 88 આટલા ગ્રામ શું થઈ ગયા? O2 થઈ ગયા કે નહીં? એટલે એ અહીંયા આવી ગયું, અહીંયા આ રીતે, બરાબર. તો આ ફોર્મ્યુલા થઈ ગઈ ઓક્સિજનના. ડાયરેક્ટલી જો ઓક્સિજનના પર્સન્ટેજ ફાઇન્ડ આઉટ કરવા હોય તો મોસ્ટલી આ યુઝ નથી થતું. આપણે પણ જેટલા સમ્સ આવે છે એની અંદર આપણે રિમેનિંગ એલિમેન્ટ્સ છે એના બધા પર્સન્ટેજ આપેલા હોય છે, તો આપણે એ બધા પર્સન્ટેજ છે એને એડ કરી અને ટોટલ જોઈ લઈએ. જો એ 100 ન થતા હોય તો 100 માઇનસ કરી અને આપણે એ રીતે ઓક્સિજનના પર્સન્ટેજ છે એ ફાઇન્ડ આઉટ કરી લઈએ છીએ. તો અહીંયા આગળ આ કમ્પ્લીટ થાય છે ઓક્સિજનનું. પછી the elements carbon, hydrogen and nitrogen present in a compound are determined by an apparatus known as CHN elemental analyzer. અત્યારે લેટેસ્ટ આ ટાઈપનું એક મશીન આવે છે કે જેમાં તમે ડાયરેક્ટલી કાર્બન, હાઇડ્રોજન, નાઇટ્રોજન છે તો એના પર્સન્ટેજ ફાઇન્ડ આઉટ કરી શકો એમ. The analyzer requires only a very small amount of the substance, that is 1 to 3 milligram, and displays the values on a screen within a short time. A detailed discussion of such methods is beyond the scope of this book. એટલે આપણે હજી એ લેવલે પહોંચ્યા નથી કે આપણે એની કોઈ ડિસ્કશન કરવાની હોય, બરાબર. ઓકે, એક્ઝામ્પલ 0.284 gram of an organic compound gives 0.287 gram silver chloride. By Carius method, then find out percentage of chlorine in given sample. તો અહીંયા આગળ organic compound જે છે that means W, that is 0.284 gram. W1 that is weight of AgCl, for AgCl, and it is 0.287 gram. Then find out percentage of chlorine. Percentage of chlorine is equal to શું આવશે? કયા ફોર્મમાં છે આ? AgCl. તો AgCl ના ફોર્મમાં છે ને, તો અહીંયા શું લેવાનું? Cl નું એટોમિક વેઇટ 35.5 into W1 and it is weight of AgCl, જે AgCl ફોર્મ થયું એનું વેઇટ, into 100 divided by molecular mass of AgCl and that is 143.5. બરાબર. એવું લાગે તો અહીંયા સમ કરી લેવાનો 108 Ag નું પ્લસ 35.5 આમ થઈ જશે, બરાબર. તો અહીંયા 143.5 into W, that is weight of organic substance. તો આમાં લો 35.5 into W1 0.287 into 100 upon 143.5 into W, and that is 0.284. So you will get the answer. બરાબર. કેલ્ક્યુલેશન તમે કરી લેજો, બરાબર ને. મલ્ટિપ્લિકેશન ને ડિવિઝન ને એવું જ છે, બીજું કંઈ છે નહીં એમાં. 25% કંઈક આવશે. ઇટ ઇઝ 25%. સિલ્વર આયોડાઇડ છે, સેમ એક્ઝામ્પલ છે, એ તમે કરી લેજો જાતે. BR વાળું છે, આયોડિન માટે છે, બરાબર. ઓકે, સલ્ફર વાળું એક જોઈ લઈએ. તો શું કહે છે? સલ્ફર કન્ટેનિંગ 0.128 gram organic compound, that is 0.128 gram W, gives 0.1167 gram BaSO4, 0.1167 gram BaSO4 by Carius method. Find out percentage of sulfur. Percentage of sulfur.
તો કયા ફોર્મમાં છે? BaSO4 ના ફોર્મમાં છે. તો BaSO4 ના ફોર્મમાં જે છે તો percentage of sulfur માટે શું થાય? percentage of sulfur is equal to, તો અહીંયા આગળ શું આવશે? BaSO4 માં સલ્ફર છે એનું વેઇટ કેટલું થાય? 32 into W1, that is weight of BaSO4 which is formed in carriers method into 100 upon molecular weight of BaSO4, that is 233 into W, weight of organic substance. તો આ ફોર્મ્યુલા માઇન્ડમાં હોય એટલે તમને ખ્યાલ આવે એટલે તમારો સમ છે એ થઈ ગયો. બરાબર? શું આવશે અહીંયા? 32 into W1 0.1167 into 100 upon 233 into W 0.128. પછી જે આવે એ તમારો આન્સર છે. બરાબર? ઓકે. ફોસ્ફરસ માટે તો ફોસ્ફરસ છે એ મોસ્ટલી Mg2P2O7 ના ફોર્મમાં, તો બાય કેરિયસ મેથડ 0.325 ગ્રામ ઓર્ગેનિક કમ્પાઉન્ડ, દેટ મીન્સ W ઇઝ ઇક્વલ ટુ 0.325 ગ્રામ ઓર્ગેનિક કમ્પાઉન્ડ gives 0.401 gram Mg2P2O7. W1 is equal to 0.401 gram Mg2P2O7. It is Mg2P2O7. Find out percentage of phosphorus. Percentage of phosphorus. તો એ તમારો ક્વેશ્ચન છે. બરાબર? તો ફોર્મ્યુલા શું છે? percentage of phosphorus is equal to, તો તમે કયા ફોર્મમાં? Mg2P2O7. તો આપણને તો જેમ CO2 માં, જેમ H2O માં, AgCl, AgBr માં, BaSO4 માં, સેમ વે આમાંય આપણે જોવાનું. શું કરવાનું? તો કે જે મેથડથી જે પણ તમારો ફોર્મ થાય છે, એલિમેન્ટ જે ફોર્મમાં તમે સોલિડ ફોર્મમાં કે જેનું વેઇટ કરો છો એ જે પણ ફોર્મ છે એ જોઈ લેવાનું કે એની મોલેક્યુલર ફોર્મ્યુલા શું છે? Mg2P2O7. તો એમાં ફોસ્ફરસ છે એનું વેઇટ કેટલું થાય ટોટલ? P2 છે ને, તો 31 into 2 62 into શું થશે? W1, and it is weight of Mg2P2O7 formed by carriers method into 100 upon શું આવશે? molecular weight of Mg2P2O7, and that is 222. Okay, not 33. 222 into W, and that is weight of organic substance. તો આ જે છે એ બરાબર. હવે શું કરવાનું રહે? અને તો કે એના પર્સન્ટેજ જે છે એ તમે આનું વેલ્યુ છે એ મૂકવાની રહી. તો 62 into W1. W1 કેટલા છે? જુઓ તો 0.401 into 100. W કેટલા છે? 0.325. ઓકે. તો અહીંયા આગળ ફોસ્ફરસ છે એના પર્સન્ટેજ છે એ આપણને મળી જશે. જે મેઇનલી આપણે सम्स आवे छे तो आ टाइपना जे छे ए मोस्टली तमे फर्स्ट चेप्टरनी अंदर मोल कन्सेप्ट वाळुं जे चेप्टर हतुं एनी अंदर तमारे आ टाइपना क्वेश्चन्स छे ए तमे लर्न करी गया छो. अहींया आगळ फरी वखत आपणे ए स्टेप बाय स्टेप जोता जईए. बहु इजी छे. खाली एक तमारे आ टेबल छे ए टेबल केवी रीते छे तो ए तमारे याद राखवुं पड़शे. बराबर के आमां 1 2 3 4 5 અને 6 तो आमां 6 पार्ट है टेबलनी अंदर. बराबर. तो ये तमने याद होवा जोईए कि फर्स्ट पार्ट कयुं छे तो कि एलिमेंट है, पछी शुं छे तो कि एटॉमिक मास ऑफ द एलिमेंट है, पछी नेक्स्ट शुं छे परसेंटेज ऑफ एलिमेंट्स है, एना पछी शुं छे तो कि एटॉमिक नंबर है,
નંબર ઓફ એટમ્સ કેટલા હોય તો એ એના માટેનું છે. નેક્સ્ટ શું છે? સિમ્પલ રેશિયો છે. અને નેક્સ્ટ એના પછી ઇન્ટીજર નંબર છે. તો આ 6 લાઇન્સ જે કાંઈ 6 પાર્ટ છે એ તમને માઇન્ડમાં હોવા જોઈએ. તો આ આખો ક્વેશ્ચન જે છે એ બહુ જ ઇઝી છે, એમાં એવું ખાસ કંઈ અઘરું છે જ નહીં. બરાબર, આપણે જોતા જઈએ શું કરવાનું છે. An organic compound contains 61% of carbon and 11.88% of hydrogen. Find out its empirical formula. તો આપણો જે ક્વેશ્ચન છે એ એમ્પિરિકલ ફોર્મ્યુલા ફાઇન્ડ આઉટ કરવાનો છે. What is given? Percentage of carbon and hydrogen. But you can see that percentage of carbon, that is 61, and percentage of hydrogen, and it is 11.88. So total is 72.88. So it is not 100. That means oxygen is present. બરાબર, given elements ના જે કંઈ percentage હોય એનો સમ કરો અને એ 100 ન થાય, that means oxygen is present. So what is the percentage of oxygen? So percentage of oxygen is equal to 100 minus 72.88, and that is 27.12. Is it clear? બરાબર, તો આ ઓક્સિજનના percentage છે એ ઓક્સિજન ત્યારે એક તો કાં તો સ્પેસિફિકલી ગિવન હશે. સપોઝ કે સ્પેસિફિકલી ગિવન નથી ઓક્સિજન, તો શું કરવાનું રહે તમારે? તો કે ગિવન એલિમેન્ટ્સના જે કંઈ percentage છે એ percentageનો સમ કરો અને એ ટોટલ 100 ન થાય તો શું કરવાનું રહે? 100 માઇનસ કરી અને જે કંઈ આવે એ કોના percentage થશે? ઓક્સિજનના થશે. નાવ ફોર એમ્પિરિકલ ફોર્મ્યુલા, તો આ જે ટેબલ છે બનાવવાનું, ધેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. તમને એના જે મેઇન પોઈન્ટ્સ છે કે ફર્સ્ટ ઓફ ઓલ શું આવે? તો કે એલિમેન્ટ, ધેન એટોમિક વેઇટ ઓફ એલિમેન્ટ, એટોમિક વેઇટ, then percentage of elements, next number of atoms, number of atoms, then simple ratio and integer number. બરાબર, ઓકે. તો અહીંયા which elements are present? That is carbon, hydrogen and oxygen. Carbon atomic weight 12, hydrogen 1 and oxygen 16. Percentage of elements, carbon 61, hydrogen 11.88, oxygen 27.12. બરાબર, નંબર ઓફ એટમ્સ, તો એના માટે શું કરવાનું એ પર્ટિક્યુલરલી માઇન્ડમાં રહેવું જોઈએ કે જે percentage, given percentage divided by weight of that element, atomic weight of that element, means કે 61 divided by 12, 11.88 divided by 1 and 27.12 divided by 16. શું કરવાનું? percentage જે હોય એ percentage આ જે છે એને કોના વડે? એટોમિક વેઇટ વડે ડિવાઇડ કરી દેવાના. આનું જે કંઈ વેલ્યુ આવશે ઇટ ઇઝ 5.11.88 એન્ડ 1 પોઈન્ટ જોઈ લઈએ તો 1.7 છે અને 5.08 છે. સિમ્પલ રેશિયો મીન્સ વોટ? તો કે અહીંયા જે નંબર ઓફ એટમ્સ તમને જે આ મળ્યા તો એમાં જે સ્મોલેસ્ટ વેલ્યુ હોય એ સ્મોલેસ્ટ વેલ્યુ જે હશે એના વડે આને દરેકને ડિવાઇડ કરી દેવાના છે. ઈચ ઓફ ધીસ ડિવાઇડેડ બાય સ્મોલેસ્ટ વેલ્યુ મીન્સ કે 5.08 ઇઝ ડિવાઇડેડ બાય 1.7, 11.88 is divided by 1.7 and
1.7 is divided by 1.7, that means it is 1. What about this one? So it is, you can do it approximately. 17 3s are 51, તો એના ઉપરથી એપ્રોક્સિમેટલી એ 3 આવશે, એ તમને આઈડિયા આવી જવો જોઈએ. તો અહીંયા આગળ આપણે પંક્ચ્યુઅલ લઈએ 2.99, અહીંયા આગળ શું થશે 6.99, બરાબર, અને 1 આમ આવ્યું. નેક્સ્ટ ઇઝ ઇન્ટીજર નંબર, મીન્સ અહીંયા જે પણ આવે છે પોઈન્ટમાં એને નેક્સ્ટ અથવા તો બિફોર વાળા એના ઇન્ટીજર નંબરમાં કન્વર્ટ કરી દેવાના. તો તમને એ 0.5 વાળી ખબર હોવી જોઈએ. 0.5 થી લેસ હોય તો એ શું આવશે, એનાથી નીચે જે હશે એ, અને એનાથી વધારે હોય તો નેક્સ્ટ નંબર આવશે. અહીંયા 2.99 મીન્સ ઇન્ટીજર નંબર 3, ઇટ ઇઝ 7 and 1. સો empirical formula for organic substance is શું થશે C3H7O, C3H7O આમ થશે, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન, જો નેક્સ્ટ ક્વેશ્ચનમાં શું કર્યું આપણે, આગળ જે લર્ન કરી ગયા ને એનું એડિશન થઈ ગયું આમાં, બરાબર. હું સપોઝ કે આ જે છે એને આમ નામ રાખું. ક્વેશ્ચન છે એ પહેલા જોઈ લઈએ. શું કહેવા માંગે છે? 0.152 ગ્રામ ઓફ એન ઓર્ગેનિક કમ્પાઉન્ડ gives 0.304 gram CO2 and 0.124 gram H2O by combustion. ઓર્ગેનિક કમ્પાઉન્ડનું કમ્બશન કરો એટલે તમને આ રીતે CO2 ને H2O મળે છે. વેપર ડેન્સિટી ઇઝ 44. વેપર ડેન્સિટી તમને આપેલી છે. વેપર ડેન્સિટી ઉપરથી મોલેક્યુલર વેઇટ મળે. ઓકે, ફાઇન્ડ આઉટ ઇટ્સ મોલેક્યુલર ફોર્મ્યુલા. તમારે મોલેક્યુલર ફોર્મ્યુલા છે એ ફાઇન્ડ આઉટ કરવાની છે. તો મોલેક્યુલર ફોર્મ્યુલા ફાઇન્ડ આઉટ કરવાની હોય તો પણ પહેલાં તમારે એમ્પિરિકલ ફોર્મ્યુલા ફાઇન્ડ આઉટ કરવી પડે, અને પછી નેક્સ્ટ એની પ્રોસેસ આવે એ મોલેક્યુલર ફોર્મ્યુલા માટેની હોય. તો અને એમ્પિરિકલ ફોર્મ્યુલા ફાઇન્ડ આઉટ કરવી હોય તો તમારી પાસે પર્સન્ટેજ, એલિમેન્ટ્સના પર્સન્ટેજ હોવા જોઈએ, પણ એ તો નથી આપ્યા. But you have some values, and from that values you can find out the percentage of carbon and hydrogen, right? See, so 0.152 gram of an organic compound, that means W is equal to 0.152 gram, okay, gives 0.304 gram CO2. W1 is equal to 0.304 gram CO2 and 0.124 અહીંયા CO2 અને W2 0.124 gram H2O, બરાબર. તો અહીંયા આગળ percentage of carbon is equal to, તો percentage of carbon માટેની CO2 ઉપરથી ફોર્મ્યુલા શું આવે? 12, હા શું છે? 12 into W1 into 100 upon 44 into W, બરાબર ને? આ યાદ હોવું જોઈએ આપણને. percentage of carbon. Put these values. 12 into W1 0.304 into 100 upon 44 into W 0.152, બરાબર. percentage of hydrogen is equal to, અહીંયા જે કંઈ તમે કેટલા આવે છે 54.55, બરાબર. આ કાર્બનના મળી ગયા. હાઇડ્રોજન માટે જોઈ લઈએ percentage of hydrogen માટે. તો હાઇડ્રોજન કયા ફોર્મમાં આવશે? H2O ના. ધેટ મીન્સ 2 into W2, H2O ના વેઇટ માટે શું કહીએ? W2 into 100 upon શું આવશે? H2O નું મોલેક્યુલર વેઇટ
18 આપણે અહીંયા શું લઈએ મોલેક્યુલર વેઇટ જે પણ ફોર્મ થતો હોય સબસ્ટન્સ પ્રેસિપિટેટ થઈને કે જે પણ એલિમેન્ટ જેને આપણે ચેન્જ કરીએ છીએ તો આ કાર્બન હોય તો CO2 ના ફોર્મમાં હાઇડ્રોજન હોય તો H2O ના ફોર્મમાં સલ્ફર હોય તો BaSO4 ના ફોર્મમાં ફોસ્ફરસ હોય તો Mg2P2O7 ના ફોર્મમાં અને AgCl AgBr કે AgI હેલોજન હોય તો બરાબર તો એનું મોલેક્યુલર વેઇટ આવે ઇન્ટુ W weight of substance is equal to 2 into 0.124 into 100 upon 18 into W that is 0.152 શું મળે છે આ 9.06 હવે તમે આ પાછા જુઓ કે અહીંયા આગળ કાર્બનના પરસેન્ટેજ 54.55 હાઇડ્રોજનના પરસેન્ટેજ 9.06 that means 100 તો નથી થતા oxygen is present so percentage of oxygen therefore percentage of oxygen is equal to 100 minus 54.55 plus 9.06 is equal to શું થશે 36.39 આમ થશે બરાબર હવે કાર્બન હાઇડ્રોજન ઓક્સિજન 16 રિમેનિંગ પ્રોસેસ છે એ સેમ છે અર્લિયર જે ક્વેશ્ચનમાં હતું એ પરસેન્ટેજ ઓફ એલિમેન્ટ્સ અહીંયા શું આવ્યા 54.55 કાર્બનના પરસેન્ટેજ હાઇડ્રોજનના 9.06 ઓક્સિજન 36.39 બરાબર નંબર ઓફ એટમ્સ કેવી રીતના મળશે percentage divided by atomic weight એટલે 54.55 divided by 12 9.06 divided by 1 and 36.39 divided by 16 is equal to so it is તો હવે આ જરા સિમ્પ્લિફિકેશન કરવું પડે શું થશે 4.55 બરાબર આ તો એઝ ઇટ ઇઝ રહેશે અને અહીંયા કેટલા થાય છે 2.27 સિમ્પલ રેશિયો મીન્સ આ જે મળે છે તમને જે કાંઈ એમાં જે સ્મોલેસ્ટ વેલ્યુ હોય એ સ્મોલેસ્ટ વેલ્યુ જે છે એને આના 4.55 it is divided by 2.27 9.06 divided by 2.27 and 2.27 is divided by 2.27 અહીંયા 1 આવશે અહીંયા આગળ જે છે એ શું થશે 3.99 અને અહીંયા આગળ 2 સો ઇન્ટીજર નંબર 2 છે ત્યાં 2 3.99 છે તો 4 અને અહીંયા 1 so what is the empirical formula so empirical formula is equal to carbon 2 C2 hydrogen 4 and oxygen 1 suppose કે empirical formula જ પૂછ્યું છે if they ask for empirical formula then you got the answer but if they ask for the molecular formula then what તો empirical formula ઉપરથી empirical formula નું જે માસ છે so mass of empirical formula that is 2 into C plus 4 into H plus oxygen that is okay it is 44 okay આટલું ક્લિયર છે આ 44 મળ્યું આપણને શું મળ્યું માસ ઓફ એમ્પિરિકલ ફોર્મ્યુલા બરાબર એમ્પિરિકલ ફોર્મ્યુલા જે છે એનું માસ મળ્યું તમને મોલેક્યુલર માસ નથી આ એમ્પિરિકલ ફોર્મ્યુલાનું માસ છે નેક્સ્ટ સ્ટેપ શું આવશે એ જુઓ હવે
તો અહીંયા નેક્સ્ટ સ્ટેપ જે છે એમાં શું થશે તો એટોમિક માસ નથી, ઇટ ઇઝ મોલેક્યુલર માસ. ઇટ શુડ બી મોલેક્યુલર માસ. બરાબર. હા, હજુ એટમ ને મોલેક્યુલમાં બધા ભૂલો કરે છે આસિસ્ટન્ટ. રાજુભાઈ આ એક સ્ટેટમેન્ટ કાઢી નાખજો છેલ્લે, હમણાં હું બોલ્યો એ. મોલેક્યુલર માસ ઇઝ ઇક્વલ ટુ 2 ઇન્ટુ વેપર ડેન્સિટી. 2 ઇન્ટુ વેપર ડેન્સિટી. બરાબર. આ ફોર્મ્યુલા યાદ રાખવાની. 2 ઇન્ટુ વેપર ડેન્સિટી VD. So it is 2 into 44. So molecular mass is 88 gram per mole. Now N is equal to molecular mass divided by weight of empirical formula. Weight of empirical formula. આ n આપણને મળશે, મીન્સ કે 88 ડિવાઇડેડ બાય 44 that is 2. n મળી ગયો તમને. હવે કોઈ પણ એક્ઝામ્પલ હોય તમારે n છે એ આ જ રીતે ફાઇન્ડ આઉટ કરવાનો. ક્યારે જરૂર પડશે? મોલેક્યુલર ફોર્મ્યુલા ફાઇન્ડ આઉટ કરવી હશે તો શું કરવાનું રહેશે? મોલેક્યુલર માસ ડિવાઇડેડ બાય વેઇટ ઓફ એમ્પિરિકલ ફોર્મ્યુલા. બરાબર. મે બી આ જ રીતે મોલેક્યુલર માસ ફાઇન્ડ આઉટ કરવાનું ન થાય, તમને ડાયરેક્ટલી આપી દીધો હોય. ઇટ હેઝ બીન ગિવન ટુ યુ. બરાબર. ઇન ધ ક્વેશ્ચન ડાયરેક્ટલી આપી દીધું હોય તો કંઈ એવું કરવાની જરૂર નથી. પણ આ તો કરવું જ પડશે. કયું? હા, n. શું છે આ n? તો કે મોલેક્યુલર ફોર્મ્યુલા is equal to n into empirical formula. n into empirical formula. So આ તમારે યાદ રાખવું પડે. You have to remember it that n into empirical formula is equal to molecular formula, not atomic. Molecular formula. So 2 into C2H4O, 2 into C2C4H8O2. So this is your molecular formula. This is your molecular formula. Okay. તો અહીંયા તમને આ નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ આપણે. combustion of 0.29 gram organic compound gives 0.27 gram H2O and 0.66 gram CO2. Find out its molecular formula. Here weight of organic compound W is equal to 0.29. So you have given 0.29, that is W. W is equal to 0.29 gram. Okay. Gives 0.27 gram H2O. So W2 is equal to 0.27 gram H2O. W1 is equal to 0.66 gram, that is CO2. Find out its molecular formula. Here તો અહીંયા મોલેક્યુલર માસ છે એ ક્વેશ્ચનમાં બાકી રહી ગયું લાગે છે. ઓકે, વેપર ડેન્સિટી આપેલી છે 29. હિયર વેપર ક્વેશ્ચનની અંદર બાકી રહી ગયું છે, મેન્શન કરવું પડે ક્વેશ્ચનમાં. વેપર ડેન્સિટી. સો વેપર ડેન્સિટી ઇઝ ઇક્વલ ટુ 29 આમ છે. બરાબર. આ વેપર ડેન્સિટી છે 29. ઓકે, તો આના ઉપરથી આપણને શું મળી જશે? પર્સન્ટેજ ઓફ કાર્બન એન્ડ હાઇડ્રોજન. તો એ તો મળી જશે. પર્સન્ટેજ ઓફ કાર્બન અને હાઇડ્રોજન છે એના તો
हवे तो आवड़शे ने। तो पहला तमे शुं करी नाखो, पर्सेंटेज ऑफ कार्बन, पर्सेंटेज ऑफ हाइड्रोजन, पछी चेक कर लो पाछा 100 थाय छे, નથી થતા तो 100 माइनस करशो એટલે ऑक्सिजनना पर्सेंटेज मळी जशे। पछी टेबल बनाववानुं थशे आपणुं। टेबल उपरथी शुं मळशे, एम्पिरिकल फॉर्म्युला। नेक्स्ट स्टेप में शुं आवशे, बराबर। चलो जोता जईए। सो पर्सेंटेज ऑफ कार्बन इज इक्वल टू, तो पर्सेंटेज ऑफ कार्बन माटे 12 इंटू W1 इंटू 100 अपॉन 44 इंटू W। आ फॉर्म्युला हवे माइंड में आम बराबर छपाई गई होवी जोईए, बराबर, आम फ्लेश थवी जोईए तरत ज। 12 इंटू W1 0.66 ग्राम, आम CO2 चेक कर लेवानुं 0.66 इंटू 100 अपॉन 44 इंटू W 0.29 इज इक्वल टू शुं थशे, केटला छे 62.06, बराबर। पछी पर्सेंटेज ऑफ हाइड्रोजन इज इक्वल टू शुं आवशे, तो के 2 पर्सेंटेज ऑफ हाइड्रोजन छे ना उपरथी H2O 2 इंटू W2 इंटू 100 अपॉन 18 इंटू W आवुं थाय एटले 2 इंटू W2 0.27 इंटू 100 अपॉन 18 इंटू W मीन्स 0.29, बराबर। अने आमा केटला मळे छे 10.34%। क्लियर है। पर्सेंटेज ऑफ ऑक्सीजन आवशे, पर्सेंटेज ऑफ ऑक्सीजन, कारण के आनो सम करो तमे 100 नहीं थतो, तो 100 माइनस 62.06 प्लस 10.34, बराबर, शुं आवशे 27.6%। शुं करवानुं रहे हवे, टेबल बनावी नाखीए टेबल, बराबर। तो टेबल माटे शुं आवशे, पहला एलिमेंट्स, नेक्स्ट शुं हशे एटॉमिक वेट, बराबर। आ टेबल याद रही गयुं एटले तमारे आ प्रॉब्लम सॉल्व थई जशे। सॉरी, पर्सेंटेज जो अहींया भूल पड़ी ने, पर्सेंटेज एलिमेंट्स एटॉमिक वेट, ओके, हाँ, पर्सेंटेज ऑफ एलिमेंट्स, बराबर। पछी नेक्स्ट शुं हशे, नंबर ऑफ एटम्स, नंबर ऑफ एटम्स। पछी नेक्स्ट शुं हशे, नंबर ऑफ एटम्स, नेक्स्ट में पेलू सिंपल रेशियो, सिंपल रेशियो અને ઇન્ટીજર નંબર, બરાબર। આટલું તમારા માઇન્ડમાં ક્લિયર હોય તો પછી બહુ પ્રોબ્લેમ નથી કાંઈ, પછી તો બહુ ઇઝી છે। શું આવશે અહીંયા, કાર્બન, હાઇડ્રોજન એન્ડ ઓક્સિજન, એટોમિક વેટ ઓફ કાર્બન 12, 1 and 16, ઓકે। percentage of elements, કાર્બન 62.06, હાઇડ્રોજન 10.34, ऑक्सीजन 27.6, बराबर है। नंबर ऑफ एटम्स माटे 62.06 डिवाइडेड बाय 12, 10.34 डिवाइडेड बाय 1 and 27.6 डिवाइडेड बाय 16 आवुं थाय। आमां इक्वल जे कांई करो सिम्प्लिफिकेशन, पछी शुं करवानुं छे, आमां जे स्मॉलेस्ट वेल्यू आवती होय एना वडे डिवाइड कर देवानुं छे एटले सिंपल रेशियो आवशे। ए सिंपल रेशियो ने इंटीजर नंबर में कन्वर्ट करो तो तमने शुं मळशे, जुओ तो 361 आव्युं, बराबर छे। अहींया आगळ शुं मळे छे 5.17, 10.34 અને અહીંયા શું છે 1.72, બરાબર। તો 5.17 डिवाइडेड बाय 1.72, 10.34 डिवाइडेड बाय 1.72 एंड
1.72 divided by 1.72. So it is 1. It is nearly 6. Okay. Here 6.01 and it is 3. So 3, 6 and 1. So what is empirical formula? C3H6O. C3H6O. So mass of empirical formula is equal to 3 into 12 plus 6 into 1 plus 16. ખ્યાલ આવી ગયો? So I think it is 58. It is 58 gram. Okay. And so empirical formula. હવે શું find out કરવાનું છે? Molecular formula. Molecular formula is equal to 2 into vapor density. બરાબર? Vapor density છે 29 છે. So 2 into 29, that is 58. So N is equal to, what is N? Mass of molecular mass. Oh, sorry. Here it is molecular mass. Okay, molecular mass divided by empirical mass of empirical formula, or mass of empirical formula. Okay, so it is 58 by 58, so 1. That means molecular formula is equal to N into empirical formula, that is 1 into C3H6O, that is C3H6O. So in this way you can find out molecular formula. બરાબર છે? આ ટાઈપના ક્વેશ્ચન્સ તમને ત્યાં લર્ન કરવા માટે એક્સ્ટ્રા ક્વેશ્ચન્સ છે એ એસએલપીની અંદર તમને આપેલા છે. તો એ ક્વેશ્ચન્સ જે છે એ પહેલાં અત્યારે જે કરાવ્યા છે એ ક્વેશ્ચન્સને તમે બરાબર પ્રોપરલી લર્ન કરી લો. પછી એ જ ક્વેશ્ચન, સેમ ક્વેશ્ચન છે, એને તમે જોયા વગર એ જે કંઈ સમ છે એને સોલ્વ કરો. અને એ થઈ જાય એક વખત, પછી નવા એની જેવા બીજા જે सम्स છે એ સોલ્વ કરશો એટલે તમને બહુ ઇઝીલી આ આવડી જશે. બરાબર? તો અહીંયા આગળ આપણે આ લેક્ચર જે છે એ કમ્પ્લીટ કરીએ. બરાબર?